નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ સૃષ્ટિના આજના લેક્ચરમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે વનસ્પતિના લક્ષણો આધારિત વિવિધ વર્ગીકરણ પદ્ધતિનો અભ્યાસ કરેલ હતો, જેમાં સમાવિષ્ટ ઘટકો પૈકી આજે આપણે લીલની વાત કરવાના છીએ. તો શરૂઆત કરીએ. મિત્રો, આપણે ખ્યાલ છે કે જે વનસ્પતિ સૃષ્ટિ છે તેમાં મુખ્ય 5 ઘટકોને સમાવિષ્ટ કરેલા છે: લીલ, દ્વિઅંગીઓ, ત્રિઅંગીઓ, અનાવૃત બીજધારીઓ અને આવૃત બીજધારીઓ. આ 5 વિશે આ ચેપ્ટરમાં વિગતવાર માહિતી ભણીશું, પરંતુ શરૂઆતમાં દરેકની સામાન્ય ટૂંકમાં માહિતી જોઈ લઈએ. લીલ કે જે આદ્ય વનસ્પતિઓ છે, જે મોટાભાગે હરિતદ્રવ્ય ધરાવે છે, એટલા માટે આપણે તેને લીલી લીલ તરીકે ઓળખીએ છીએ. પરંતુ એ સિવાય બદામી લીલ અને રાતી લીલ પણ જોવા મળતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીશું દ્વિઅંગીઓની, જેમાં મુખ્યત્વે 2 અંગ ધરાવતી વનસ્પતિ જોવા મળે છે, એટલે કે રાઇઝોઇડ્સ અને થેલસનો ભાગ હોય છે. ત્યારબાદ ત્રિઅંગીઓ, જે 3 અંગ ધરાવતી વનસ્પતિ, એટલે કે મૂળ, પ્રકાંડ અને પર્ણ જેવા મુખ્ય અંગોની હાજરી જોવા મળે. ત્યારબાદ આપણે અનાવૃત બીજધારી વનસ્પતિની વાત કરીશું, કે જેના બીજની ફરતે આવરણ ન હોય તેવી અનાવૃત બીજધારી વનસ્પતિ. અને અંતે આવૃત બીજધારી વનસ્પતિ, એટલે કે જેના બીજની ફરતે આવરણ જોવા મળે, જેના બીજ આવરિત હોય તેવી વનસ્પતિ, એટલે કે આવૃત બીજધારી વનસ્પતિ. ક્લિયર? તે પૈકી આજે આપણે લીલની વાત કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ લીલ એ આમ જોઈએ તો વનસ્પતિ સૃષ્ટિનો સૌથી પ્રાથમિક ઘટક કહી શકાય. સૌ પ્રથમ અસ્તિત્વમાં આવનાર વનસ્પતિ જૂથનો ઘટક એટલે લીલ કહી શકાય. એટલા માટે તેને આદ્ય વનસ્પતિ તરીકે પણ કોઈ વખત વર્ણવવામાં આવતા હોય છે. ક્લિયર? મિત્રો, આ જે લીલ છે તેના અભ્યાસને લીલ વિદ્યા તરીકે ઓળખવામાં આવે છે. પ્રોફેસર આયંગર, મિત્રો નામ ખાસ યાદ રાખજો, પ્રોફેસર આયંગરને ભારતમાં આધુનિક લીલ વિદ્યાના પિતા કહેવામાં આવે છે. ક્લિયર? ઘણી વખત આ પ્રશ્ન પૂછાતો હોય છે. જૂની ટેક્સ્ટબુકમાં હતો, નવી NCERT ટેક્સ્ટબુકમાંથી દૂર કરેલ છે, પરંતુ સારો વિકલ્પ હોવાથી યાદ રાખવો જરૂરી. ક્લિયર? હવે મિત્રો, લીલના લક્ષણોની વાત કરીએ તો તે મોટા ભાગે હરિતદ્રવ્ય ધરાવતી હોય છે. આ સિવાય બીજા દ્રવ્યો પણ ધરાવે છે, પણ એ બીજા રંજક દ્રવ્યોને આધારે તે બદામી કે રાતી લીલ હોઈ શકે. તેની વાત પછી કરીશું. મોટાભાગે હરિતદ્રવ્ય ધરાવતી, સાદા સુકાયક એટલે કે થેલસ, જે જમીન પર પથરાયેલી અવસ્થામાં હોય અથવા ખડકો પર ચોટેલી અવસ્થામાં હોય તે પ્રકારની રચના, એટલે સુકાયક. ત્યારબાદ સ્વયંપોષી, મહદઅંશે જલજ, એટલે કે મીઠા અને ખારા પાણીમાં બંને જગ્યાએ રહી શકે તે પ્રકારની. વધારામાં તેમના નિવાસ સ્થાનમાં પણ વિવિધતા જોવા મળે છે. એનો મતલબ કે માત્ર જલજ નહીં, મહદઅંશે જલજ કહેલું છે, એટલે મોટાભાગે પાણીમાં. પરંતુ એ સિવાય ભેજવાળા પથ્થરો હોય, જમીન છે, લાકડા છે, તેના ઉપર પણ જોવા મળતી હોય છે. અમુક લીલ તો ફૂગ સાથે સહજીવન પણ ગુજારે છે, જેને આપણે લાઇકેન કહીએ છીએ, જેની વાત ઓલરેડી આગલા લેક્ચરમાં ભણી લીધી છે. જ્યારે અમુક લીલ પ્રાણીઓ પર, એમાં સ્પેસિફિકલી પહાડોના રીચ પર, એટલે કે જે સ્લોથ બિયર છે તેમના સાથે પણ સંગઠિત રહી અને જીવન ગુજારે છે. ક્લિયર? બીજી વાતમાં આગળ વધીએ તો મૂળ, પ્રકાંડ અને પર્ણ જેવા અંગો તેનામાં હોતા નથી. બીજું, તેના સ્વરૂપોની વાત કરીએ તો એક કોષી કે બહુકોષી હોઈ શકે, તંતુમય પણ હોઈ શકે અને વસાહતી પણ હોઈ શકે. તેની જે કોષ દિવાલ છે તે સેલ્યુલોઝની બનેલી હોય છે. મિત્રો ખાસ યાદ રાખજો. હમણાં જે વાત કરી રંજક દ્રવ્યોની, તેમાં આગળ વધીએ તો મુખ્ય રંજક દ્રવ્ય તરીકે હરિતદ્રવ્ય, ક્લોરોફિલ તો હશે, એ ઉપરાંત અન્ય પ્રકાશ સંશ્લેષી રંજક દ્રવ્યો પણ ધરાવે છે, જેમાં ઝેન્થોફિલ, ફાઇકોસાઇનિન, ફાઇકોઇરિથ્રિન અને ફ્યુકોઝેન્થિન પણ હોય છે. આમ જોઈએ તો તેને કારણે પોષણની દ્રષ્ટિએ તે સ્વયંપોષી છે, એટલે કે તે પોતાનો ખોરાક પોતાની રીતે જાતે ઉત્પન્ન કરે છે અને તેનો જે સંચિત ખોરાક છે તે વનસ્પતિની જેમ સ્ટાર્ચ જ છે. જે વનસ્પતિનો સંગૃહિત ખોરાક આપણે યાદ રાખેલો સ્ટાર્ચ, એ રીતે લીલનો પણ સંગૃહિત ખોરાક થશે સ્ટાર્ચ. ક્લિયર? બીજી વાતમાં આગળ વધીએ તો તેના જે સ્વરૂપોની વાત કરી, તે સ્વરૂપ અને કદ પરિવર્તનશીલ છે, એટલે કે તે વિવિધ પ્રકારના જોવા મળે છે.
ઉદાહરણ જોઈએ તો ક્લેમિડોમોનાસ છે જે સૂક્ષ્મ એક કોષીય સ્વરૂપ છે, એટલે કે સૂક્ષ્મ એક કોષીય સ્વરૂપનું ઉદાહરણ કહીએ તો ક્લેમિડોમોનાસ થશે. જો વસાહતી વાત કરવામાં આવે તો તેમાં આવશે વોલ્વોક્સ, જે એક કરતાં વધારે ગ્રુપમાં રહેશે. ક્લિયર? જ્યારે યુલોથ્રિક્સ અને સ્પાઇરોગેરાની વાત કરીએ તો તેઓ તંતુમય હોઈ શકે છે. એનો મતલબ કે કદ અને વસવાટની દ્રષ્ટિએ અથવા તો સ્વરૂપની દ્રષ્ટિએ તે આ પ્રકારની હોઈ શકે, એક કોષીય હોઈ શકે કે બહુકોષીય, એ ઉપરાંત વસાહતી પણ હોઈ શકે અને તંતુમય પણ હોઈ શકે. મિત્રો, એમના ઉદાહરણ ખાસ યાદ રાખવા, વિકલ્પ માટે પૂછી શકાય. ક્લિયર? એમાંય સ્પેસિફિકલી એક વાત કરીએ તો બહુ અગત્યનો પ્રશ્ન આવે કે દરિયાઈ લીલ, એમાંય સ્પેસિફિકલી દરિયાઈ ઘાસ, જેને આપણે કેલ્પ તરીકે ઓળખીએ છીએ, તે બદામી લીલ છે કે બ્રાઉન આલ્ગી છે, જે વિરાટ વનસ્પતિ દેહ બનાવે છે. એટલે કે તમે જુઓ તો દરિયામાં જે જંગલ સ્વરૂપની રચના જોવા મળે, એટલે કે એક કરતાં વધારે જથ્થામાં અથવા તો મોટા વિસ્તારમાં ફેલાયેલી લીલ એટલે કેલ્પ કહીશું. બાજુમાં તમે એની ઇમેજ પણ જોઈ શકો છો. હવે આ જે કેલ્પ છે એની સ્પેસિફિકલી વાત કરીએ અને એના થોડાક ઉદાહરણો યાદ રાખીએ તો સૌથી મોટી જાયન્ટ કેલ્પ કહી શકાય એ મેક્રોસિસ્ટિસ પાયરીફેરા, જે લાર્જેસ્ટ સીવીડ એટલે કે દરિયામાં જોવા મળતી મોટી લીલ છે. જાયન્ટ કેલ્પ કહ્યું, જે મોટા ભાગે નોર્થ અમેરિકા અને સાઉથ અમેરિકાના પેસિફિક મહાસાગરમાં જોવા મળે છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ તો નિરિયોસિસ્ટિસ લ્યુટકિએના, જેને બુલ કેલ્પ પણ કહેવામાં આવે છે, જે ખાસ કરીને ફિશિંગ નેટ્સ એટલે કે જે માછલી પકડવાની જાળ છે તેના બનાવટમાં પણ ઉપયોગી છે. એ ઉપરાંત બીજા બે ઉદાહરણ જોઈએ તો કોમ્બુ અને સેકેરિના જેપોનિકા. મિત્રો, ખાસ નામ યાદ રાખજો. આ જે સેકેરિના જેપોનિકા છે તે પહેલાં લેમિનારિયા જેપોનિકા તરીકે ઓળખાતી, અને આ જે કેલ્પ છે જે ખાદ્ય પણ છે અને જાપાનમાં મળી આવે છે. ક્લિયર? તો મિત્રો, આ થોડીક વધારાની માહિતી થઈ, જે નીટને લગતી માહિતી છે, જેને પણ યાદ રાખજો. હવે લીલના પ્રજનનની વાત કરીએ તો લીલ એ વાનસ્પતિક, લિંગી અને અલિંગી આ ત્રણે ત્રણ પદ્ધતિ મારફતે પ્રજનન કરે છે. દરેક વિશે સમજતા જઈએ તો જે વાનસ્પતિક પ્રજનન છે તેમાં અવખંડન દ્વારા આ ક્રિયા થતી હોય છે, જેમાં અવખંડન થવાથી તેનો દરેકે દરેક ખંડ સુકાઈ તરીકે વિકાસ પામે છે. અલિંગી પ્રજનનમાં વાત કરીએ તો તેમાં બીજાણુ સર્જનની રીતે પ્રજનન થાય છે. આ જે બીજાણુઓ છે તે ચલ બીજાણુઓ છે, તેઓ ચલાયમાન છે કારણ કે તેઓ કશા ધરાવે છે, એટલે કે કશાધારી હશે, જે અંકુરિત થઈ અને નવા છોડમાં વિકાસ પામે છે અથવા તો નવા ઘટકમાં પરિણમે છે. હવે લિંગી પ્રજનનમાં જોઈએ તો તેમાં બે જન્યુઓના જોડાણ દ્વારા એટલે કે ફ્યુઝન દ્વારા આ ક્રિયા પૂર્ણ થતી હોય છે. તેમાંય બે વસ્તુ જોવાની થશે. પેલું ક્લેમિડોમોનાસમાં એવું છે કે તેમાં જે જન્યુઓ છે તે કશાધારી હોય છે અને કદમાં એક સરખા હોય છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ક્લેમિડોમોનાસમાં જન્યુઓ કશાધારી એટલે કે ચલિત હોય અને કદમાં એક સરખા હોય, તેમના વચ્ચે ફ્યુઝન થશે. જ્યારે સ્પાઇરોગેરાની વાત કરીએ તો તેમાં જે જન્યુઓ છે તે કશા વિહીન હોય એટલે કે અચલિત હોય, પરંતુ કદમાં એક સરખા હોય છે. ક્લિયર? આ પ્રકારના જે જન્યુઓ છે તેને શું કહીશું આપણે? સમજન્યુક. અને જેને કારણે આ પ્રકારનું પ્રજનન, સમજન્યુઓ વચ્ચે થતું પ્રજનન સમજન્યુક પ્રજનન તરીકે ઓળખાશે. જ્યારે ક્લેમિડોમોનાસની જ કેટલીક બીજી જાતિઓમાં કદમાં અસમાન હોય એટલે કે સરખા ન હોય તેવા બે જન્યુઓનું જોડાણ થાય છે, જેને અસમજન્યુક પ્રજનન તરીકે પણ ઓળખવામાં આવે છે. એ ઉપરાંત બીજી એક ઘટના પણ યાદ રાખવી જરૂરી. મિત્રો, ખાસ યાદ રાખજો, માદા જન્યુઓ છે તે મોટા અને અચલિત હોય, જે નર જન્યુઓ છે તે નાના અને ચલિત હશે. એટલે કે જે નર જન્યુ છે તે કશા ધરાવશે અને માદા જન્યુ છે તે કશા ધરાવતા નથી. અને અહીં જે પ્રજનન થાય છે તેને અંડજન્યુક પ્રકારનું પ્રજનન કહેવામાં આવે છે. ક્લિયર? અને એમાં ઉદાહરણ તરીકે લઈશું વોલ્વોક્સ અને ફ્યુકસ. ક્લિયર? હવે વાત કરીએ લીલની ઉપયોગિતાની, તો મનુષ્યને વિવિધ રીતે ઉપયોગી છે. પૃથ્વી પર લગભગ કુલ કાર્બન ડાયોક્સાઇડના અડધા કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન
લીલના પ્રકાશ સંશ્લેષણથી થાય છે। મિત્રો બહુ અગત્યની માહિતી છે, પૃથ્વી પર જેટલું પ્રકાશ સંશ્લેષણ થાય એમાં સ્પેસિફિકલી જે લીલ દ્વારા પ્રકાશ સંશ્લેષણ થાય છે, જે વાતાવરણના કુલ કાર્બન ડાયોક્સાઇડના 50% કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન કરે, એટલે વનસ્પતિ સૃષ્ટિનો મોટો જથ્થો છે તે આવરી લેવાય છે। પ્રકાશ સંશ્લેષી છે, જેને કારણે એના આસપાસના પર્યાવરણમાં પણ દ્રાવ્ય ઓક્સિજનનું પ્રમાણ કેવું હશે? વધારે હશે, કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડનું શોષણ થાય અને ઓક્સિજન મુક્ત થાય છે। એનો મતલબ કે લીલની આસપાસના વિસ્તારમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઘટક પણ વધારે જોવા મળશે। વધારામાં એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે બધા જ જલીય પ્રાણીઓના પોષણ ચક્રનો આધાર સ્તંભ હોય ને તો તે લીલ છે, કારણ કે તે પ્રાથમિક ઉત્પાદકો છે જે શક્તિસભર સંયોજનના સ્વરૂપે ખોરાક બનાવવાની ક્રિયા કરે છે અને જેનો ઉપયોગ પ્રાણીઓ દ્વારા થાય એટલે પ્રાણીઓના પોષણ ચક્રનો આધાર સ્તંભ થયો। ક્લિયર? ઉદાહરણ જોઈએ તો પોર્ફાયરા, લેમિનારિયા અને સરગાસમ, મિત્રો 3 નામ ખાસ યાદ રાખજો। આ 3 દરિયાઈ વસવાટમાં જોવા મળે છે અને ખારા પાણીની લગભગ 70 જેટલી જાતિઓ ખોરાક તરીકે ઉપયોગી છે। એ ઉપરાંત કેટલીક દરિયાઈ બદામી અને રાતી લીલ વધુ માત્રામાં હાઇડ્રોકોલોઇડ્સ ઉત્પન્ન કરે છે। મિત્રો ખાસ યાદ રાખજો, બદામી લીલ અને રાતી લીલ હાઇડ્રોકોલોઇડ્સ ઉત્પન્ન કરે અને આ જે હાઇડ્રોકોલોઇડ્સ એટલે જલગ્રાહક કલીલ પદાર્થ છે। દાખલા તરીકે આલ્જીન અને કેરાજીન। આલ્જીન જે છે તે બદામી લીલમાંથી ઉત્પન્ન થાય અને જે કેરાજીન છે તે લાલ લીલમાંથી ઉત્પન્ન થાય। મિત્રો બદામી લીલને કથ્થઈ લીલ પણ કહી શકાય, યાદ રાખજો, જે વ્યાવસાયિક રીતે ઉપયોગી છે। ક્લિયર? એ ઉપરાંત જેલિડિયમ અને ગ્રેસિલારિયા, આ બંને જે લીલ છે તેમાંથી અગર નામનો પદાર્થ ઉત્પન્ન થાય છે। તે બેક્ટેરિયા કે જે સૂક્ષ્મજીવો આપણે જે કહ્યા તેમની વૃદ્ધિ માટે લેબોરેટરીમાં જે એક પ્લેટ બનાવવામાં આવતી હોય છે, તે પ્લેટમાં અગાર નામના પાવડર સાથે બીજા જ પોષક દ્રવ્યો નાખી અને બેક્ટેરિયાને પોષણ આપી તેનો ગ્રોથ કરાવવામાં આવે છે કે જેને કારણે કોઈ સજીવમાં કયા પ્રકારના બેક્ટેરિયાનું ઇન્ફેક્શન છે તે જાણી શકાતું હોય છે। બરાબર છે? તે અગરની એક ખાસિયત છે। એ પાવડરને પાણીમાં ડિઝોલ્વ કરવા માટે ઊંચું તાપમાન આપવું પડે, એટલે કે જ્યારે ગરમ કરવામાં આવશે ત્યારે તે પાણીમાં ઓગળી જશે અને જેલી જેરું સ્વરૂપ બનાવશે અને જેમ જેમ તે ઠંડુ પડશે તેમ તે ઘટ્ટ માધ્યમ બની જશે જે ઘન સ્વરૂપમાં હશે। ક્લિયર? ત્યારબાદ આઈસ્ક્રીમ અને જેલીની બનાવટમાં તે ઉપયોગી છે। એ ઉપરાંત વાત કરીએ તો ક્લોરેલા અને સ્પાઇરુલિના, આ બે જે લીલ છે તે એક કોષીય પ્રોટીન સભર લીલ છે। મિત્રો યાદ રાખજો, પ્રોટીન સભર લીલ છે જે અવકાશયાત્રીઓના પૂરક આહાર તરીકે પણ વપરાય છે, એટલે કે અવકાશયાત્રીઓ પૂરક આહાર તરીકે આ પ્રોટીન સભર લીલનો ઉપયોગ કરે છે। ક્લિયર? તો મિત્રો આ બેઝિક માહિતી છે। નેક્સ્ટ લેક્ચરમાં આપણે લીલના જે પ્રકારો ભણવાના છે અથવા તેના વર્ગો કહી શકાય તેની વાત કરીશું। તો તેમાં ક્લોરોફાઇસી, ફિયોફાઇસી અને રોડોફાઇસી, એટલે કે લીલી લીલ, બદામી એટલે કે કથ્થઈ લીલ અને રાતી લીલ વિશે સંપૂર્ણ માહિતી ભણીશું। મિત્રો અગાઉ પણ વાત કરેલી છે કે આ જે વર્ગો પાડ્યા છે તે તેમાં રહેલા રંજક દ્રવ્યોના આધારે, દાખલા તરીકે રંજક દ્રવ્ય હરિત દ્રવ્ય હશે તો તે લીલો રંગ આપશે। એવી રીતે અલગ અલગ રંજક દ્રવ્યોની હાજરીને કારણે તે લીલમાં ચોક્કસ રંગ જોવા મળતો હોય છે। ક્લિયર? આ બાબતે રેપિડ રિવિઝનમાં એક વિડીયો અપલોડ કરેલ છે જે રંજક દ્રવ્ય માટેનો સ્પેશિયલ વિડીયો છે। તો નેક્સ્ટ લેક્ચર શરૂ કરીએ તે પહેલાં તમે આ વિડીયો ખાસ જોઈ લેજો, જેને કારણે ચોક્કસ રંગની લીલની માહિતી મેળવતા પહેલાં તમને રંજક દ્રવ્ય વિશે પૂરું જ્ઞાન હોય। ઓકે, આજના પ્રશ્નો લખી લઈએ। પહેલો પ્રશ્ન, લીલના સામાન્ય લક્ષણો વિશે માહિતી આપો। નેક્સ્ટ ક્વેશ્ચન, લીલમાં થતા પ્રજનન વિશે વિગત સમજાવો। નેક્સ્ટ ક્વેશ્ચન, લીલના વસવાટ વિશે માહિતી આપો। નેક્સ્ટ ક્વેશ્ચન, લીલના ઉપયોગો જણાવો। ક્લિયર? તો મિત્રો આજ પૂરતું આટલું જ રાખીએ। નેક્સ્ટ લેક્ચરમાં આગળ વધીશું, ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો। જય હિન્દ।